કિચન. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ માવાદાર અને ટેસ્ટી એવો દૂધીનો હલવો, જેમાં આપણે એકલો માવાનો જ ઉપયોગ કરવાનો છે. એમાં કોઈ પણ જાતનો મિલ્ક પાવડર કે દૂધનો ઉપયોગ નથી કરવાનો. તો ચાલો આપણે બનાવીએ ઘરના જ બધા બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સથી ટેસ્ટી અને માવાદાર એવો દૂધીનો હલવો. તો દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીં 2 નંગ અને વજનમાં 1.5 કિલો દૂધી લઈ લીધી છે અને એને ધોઈ લીધી છે. હવે આપણે બહુ નાનું નહીં અને બહુ મોટું નહીં એવી રીતે આ દૂધીને છીણી લેવાની છે. ત્યાર પહેલાં આપણે દૂધીમાં જે ઉપરનો ભાગ અને નીચેનો ભાગ એ બંને કટ કરી લઈશું. ત્યારબાદ એની છાલ ઉતારી લઈશું. આ દૂધીને મેં પહેલેથી ધોઈ લીધી હતી. આ રીતે એને છાલ ઉતારી લેવાની છે. હવે બધી દૂધી છોલાઈ ગઈ છે. હવે આપણે એને ગ્રેટ કરી લઈશું. ત્યાર પહેલાં વચ્ચેથી 2 પાર્ટમાં કટ કરી લઈશું. આ દૂધીમાં બિયા છે કે નહીં એ આપણે પહેલાં ચેક કરી લઈએ. જો દૂધીમાં બિયા હોય તો આપણે આવી રીતે એને વચ્ચેથી કટ કરીને એકવાર ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણી દૂધી એકદમ કૂણી છે, એમાં બિલકુલ બીજ નથી, એટલે એમાંથી ઉપરનો ભાગ અલગ કરવાની જરૂર નથી. આવી આખી જ એને છીણી લેવાની છે. આવી રીતે બધી જ દૂધીને આપણે છીણી લેવાની છે. આ છીણને એકવાર સહેજ ચાખી લેવી, એ કડવી ના હોય. આ દૂધીમાં બી નથી એટલા માટે વચ્ચેનું પોષણ અલગ કરવાની જરૂર નથી. તમે આખી જ દૂધી છીણી શકો છો. આવી જ રીતે બંને દૂધી છીણી લઈશું. તમે જોઈ શકો છો કે બંને દૂધી આપણી છીણાઈ ગઈ છે. આ ટાઈમે એને એકવાર ટેસ્ટ કરી લેવી, એ કડવી ના હોય. આ છીણને બિલકુલ ધોવાની જરૂર નથી. ઘણા લોકો આ દૂધીમાંથી પાણી નિતારી લે છે, પણ આપણે એવું કંઈ જ કરવાની જરૂર નથી. હવે વધારે સમય ના લગાડતા આપણે એનો હલવો બનાવવાની તૈયારી કરીશું, જેથી છીણ આપણું કાળું ના પડી જાય, કારણ કે દૂધી બહુ જલ્દી કાળી પડી જાય છે. તો એના માટે મેં અહીં એક એલ્યુમિનિયમનું પેન લઈ લીધું છે. તમારી પાસે જો નોનસ્ટિક પેન હોય તો તમે એ પણ લઈ શકો છો, પણ બને ત્યાં સુધી જાડા તળિયાવાળી કઢાઈ લેવી. હવે તેમાં 4 થી 5 મોટી ચમચી જેટલું દેશી ઘી લઈ લીધું છે. ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે એમાં કાજુ અને બદામ, જેને મેં આવી રીતે કટકા કરી લીધા હતા, એને ફ્રાય કરી લઈશું. આ ટાઈમે જો તમને ચારોળી પસંદ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. 1 જ મિનિટ સુધી એને સાંતળી લેવાનું છે. હવે કાજુ બદામના ટુકડા પણ સંતળાઈ ગયા છે. એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એને સાઈડ પર મૂકી દઈશું. ત્યારબાદ એ જ ઘીમાં થોડું થોડું કરીને છીણ એડ કરી લઈશું અને ઘી સાથે છીણને મિક્સ કરી લઈશું. આ હલવો બનાવવામાં ઘણા લોકો મિલ્ક પાવડર અથવા તો દૂધનો ઉપયોગ કરે છે. આપણે ફક્ત માવાથી જ આ હલવો બનાવવાનો છે. હવે 1 થી 2 મિનિટ સુધી આપણે છીણને સાંતળી લીધું છે. હવે એને કવર કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. 7 થી 8 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ખોલીને એકવાર એને હલાવી લઈશું. તમે જોઈ શકો છો કે દૂધીનો કલર ચેન્જ થઈ ગયો છે, પણ હજુ આપણી દૂધી કાચી છે, એટલા માટે હજુ એને ઢાંકીને બફાય ત્યાં સુધી થવા દઈશું. ફરી 5 થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો કે એનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો આપણે એનો ઉપર નીચે કરી લઈશું. એકવાર ચેક કરી લઈશું કે બફાઈ ગઈ છે કે નહીં. હજુ આપણી દૂધી કાચી છે, એટલા માટે ફરી 5 મિનિટ માટે એને કવર કરી લઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે ખોલીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે એનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. એટલે આપણી દૂધી એકદમ બફાઈ ગઈ છે. તે છતાંય એકવાર દબાવીને એને ચેક કરી લઈશું. એકદમ ઇઝીલી દબાઈ જાય છે, મતલબ કે આપણી દૂધી પરફેક્ટ બફાઈ ગઈ છે.
હવે આ ટાઈમે આપણે એમાં ખાંડ ઉમેરી લેવાની છે. તો 1 કપ જેટલી ખાંડ મેં અત્યારે અહીં ઉમેરી છે. હવે એને મિક્સ કરી લઈશું એકવાર. તમે જોઈ શકો છો કે ખાંડ ઉમેરતા જ તરત જ પાણી છૂટવા લાગ્યું છે. પણ હજુ એમાં ખાંડ ઓછી લાગે છે, એટલા માટે આ ટાઈમે બીજો અડધો કપ અંદર ખાંડ ઉમેરી દીધી છે. એટલે અહીં આપણે 1 કિલો ને 500 ગ્રામ દૂધીમાં 1.5 કપ જેટલી ખાંડ ઉમેરી છે. કારણ કે હજુ એમાં માવો આવશે એટલે ગળપણ ઓછું ના પડે. આવી જ રીતે ખુલ્લું જ એને થવા દેવાનું છે. હવે એને ઢાંકવાની કોઈ જરૂર નથી. બધું પાણી બળી જાય ત્યાં સુધી આ જ રીતે આપણે એને હલાવતા રહેવાનું છે. જો તમે ઢાંકી દેશો તો દૂધી વધારે બફાઈ જશે, કારણ કે આપણી દૂધી ઓલરેડી બફાઈ ગઈ છે. તો દૂધીના હલવાનો લોચો ના થઈ જાય. હવે આપણે એમાં 1 ચણાની દાળ જેટલો ફૂડ કલર ઉમેર્યો છે. જો તમે વિધાઉટ ફૂડ કલર ખાવા માંગતા હોય તો તમે એવો પણ રાખી શકો છો. એને આપણે રોઝ વોટરમાં મિક્સ કરી અને ઉમેરી લેવાનો છે. તમે 1 ચમચી જેટલા દૂધમાં પણ ફૂડ કલર મિક્સ કરીને ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવી ગયો છે એનો. પાણી પણ બધું બળી ગયું છે. તો આ ટાઈમે મેં અહીં 250 ગ્રામ જેટલો માવો લીધો હતો, જેને મેં ગ્રેટરથી ગ્રેટ કરી લીધો હતો. હવે આપણે એને ઉમેરી લઈશું. મિક્સ કરી લઈશું. માવો અને દૂધી બધું મિક્સ થઈ ગયું છે, પણ હજુ એમાં કલર ઓછો લાગે છે, એટલે બીજો થોડો કલર આપણે ઉમેરવાનો છે. મિક્સ કરી લઈશું સારી રીતે. તો ખાંડનું પણ પાણી બળી ગયું છે અને માવો પણ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં ફ્લેવર માટે ઇલાયચી પાવડર એડ કરી લઈશું અને જે કાજુ બદામ ફ્રાય કર્યા હતા ઘીમાં એને પણ ઉમેરી લઈશું. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ ગયું છે ત્યારે એમાં લગભગ 1 ચમચી જેટલું દેશી ઘી ઉમેરી લેવાનું છે. એને પણ મિક્સ કરી લઈશું. તો તમે ગમે ત્યારે કોઈ શુભ પ્રસંગમાં જતા હશો ત્યાં આવી જ રીતનો ગરમા ગરમ લાઈવ હલવો પીરસાય છે. તો જો તમારે આવો ગરમા ગરમ હલવો ખાવો હોય લોચા પડતો જ, તો તમારે આ પ્રોસેસ અહીં જ અટકાવી દેવાની છે અને ગેસ ઓફ કરી લેવાનો છે. પણ આપણે અહીં એના પીસ કરવાના છે, એટલા માટે એક થાળીમાં એને કાઢી અને એને ઠંડો થવા દેવાનો છે અને એના પીસ કરવાના છે. તો એના માટે પહેલેથી જ મેં અહીં એક થાળીમાં ઘીથી ગ્રીસ કરી લીધું હતું. હવે આપણે એ હલવો એમાં ઉમેરી લઈશું. બધો જ હલવો કાઢીને એને પાથરી લેવાનો છે એક સરખો. તો આવી રીતે તબેથાની હેલ્પથી એને આવી રીતે થપથપાવીને ઠારી લેવાનો છે. એક સરખી સપાટી રહે એવી રીતે પાથરી લઈશું એને. એની કિનારીઓએથી પણ સરખું કરી લઈશું. ત્યારબાદ બદામ અને કાજુની કતરણથી એને ગાર્નિશ કરી લઈશું. હવે આપણે એને પણ તબેથાથી આવી રીતે દબાવી દઈશું. હવે આપણે એને એકદમ રૂમ ટેમ્પરેચર પર આવે પછી જ એને ફ્રીઝમાં મૂકીશું અને એના પીસ કરીશું. હવે આપણો હલવો એકદમ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એના પીસ કરી લઈશું. તો આવી રીતે નાઈફથી એને કટ કરી લેવાનો છે. હું અહીં સ્ક્વેર શેપમાં કાપી રહી છું. તમને ડાયમંડ શેપ પસંદ હોય તો તમે એવી રીતે પણ કટ કરી શકો છો. તો
તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી એ કટ થઈ જાય છે. હવે આપણે એને બહાર કાઢી લેવાના છે અને એને સર્વ કરી લેવાના છે. તો એક પીસ કાઢીને હું બતાવી દઉં તમને કે કેટલા સરસ પીસ પડ્યા છે એના. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એને સર્વ કરી લઈશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી માવાદાર હલવાની રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસ કમેન્ટ દ્વારા જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બાજુમાં આપેલું બેલ આઇકન ટચ કરી અને મારા આવાવાળા નવા વિડીયોના નોટિફિકેશન મેળવજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.